શું ભાઈ નામ શું તમારું? હિતેશભાઈ. હિતેશભાઈ ક્યાંથી આવો છો? રાજકોટથી. રાજકોટ. અને આ સ્પ્લેન્ડર તમે કેટલાનું લીધું? 53,000નું. 53,000નું. ને કયું મોડેલ છે? 13નું. 2013. રિનોવેશન કરાવેલું છે ને? હા, રિનોવેશન કરાવેલું. અને તમે તમારા જીસીએલ સાયલેન્સરમાં કયો અવાજ કરાવ્યો? ખંજરી ઘુંઘરું. ઘુંઘરું સાઉન્ડ કરાવ્યો ને? કેટલા રૂપિયા તમે મજૂરી આપી? 3,000. હાલો અવાજ સંભળાવી દો. લીવર ઉપરથી હાથ લઈ લ્યો. લ્યો લીવર લ્યો. રેડી રેડી. હાલો નીકળી જાઓ. એ હા. એ ઓઇલ લીધું ને? એ હા વાંધો હાલો. એ હા.